આપણે એક કથરોટ લીધી છે, તેની અંદર આપણે 1 બાઉલ ઘઉંનો રોટલીનો લોટ લઈએ છીએ. ફ્રેન્ડ્સ, આમાં મેં મેંદાનો લોટ નથી લીધો. તમારે મેંદાનો લોટ અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકાશે. સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું. આ તેલ છે મોણ માટે. હવે આ બધું આપણે એકવાર મિક્સ કરી લઈએ. હવે પાણી ઉમેરીને આપણે રોટલી જેવો લોટ બાંધીએ. ફ્રેન્ડ્સ, લચ્છા પરાઠા આપણે જનરલી મેંદામાંથી જ બનાવતા હોઈએ છીએ, પરંતુ આ એક હેલ્ધી વર્ઝન મેં બનાવ્યું છે કે આપણે ઘઉંમાંથી બનાવીશું તો આપણને હેલ્થમાં પણ એટલા જ બેનિફિટેડ છે. અને જે લચ્છા પરાઠા આપણે બનાવ્યા પછી મેંદાના હોય છે તો લાંબો સમય સુધી સોફ્ટ નથી રહેતા, થોડા ચ્યુઈ થઈ જાય છે, એટલે કે ચવળ થઈ જાય છે. તો એ પ્રોબ્લેમ પણ આમાં નહીં રહે. તો આ ઘઉંના લચ્છા પરાઠા ખૂબ જ ટેસ્ટી બને છે. તમે ચોક્કસથી ઘરે બનાવજો. આપણો લોટ હવે ઓલમોસ્ટ બંધાઈ જવા આવ્યો છે ફ્રેન્ડ્સ. આપણે રોટલી જેવો જ લોટ રાખવાનો છે, કઠણ લોટ નથી રાખવાનો. હવે આપણો લોટ રોટલી જેવો બંધાઈને રેડી છે. હવે આપણે એને 10 મિનિટ રેસ્ટ આપીએ છીએ. અત્યારે આપણે ગાર્લિક લચ્છા પરાઠા બનાવીએ છીએ, જેનો સ્વાદ એકદમ ગાર્લિક બ્રેડ જેવો હોય છે ફ્રેન્ડ્સ. અને તેને આપણે મેયો સોસી ડીપ સાથે સર્વ કરશું, તો તમે લાસ્ટ સુધી મારો વિડીયો જોજો. હવે આપણે ગાર્લિક બટર બનાવીએ છીએ. આ મેલ્ટેડ બટર છે, જે રૂમ ટેમ્પરેચર પરનું છે, એકદમ મેલ્ટેડ નથી. એની અંદર આ 7 થી 8 કળી લસણ છે, એને મેં ટોચી લીધેલું છે. તમે કદ્દુકસ એટલે કે છીણીને પણ લઈ શકો છો. આ ચીલી ફ્લેક્સ છે. જો તમે નાના બાળકો માટે બનાવતા હોય તો આને એવોઇડ પણ કરી શકો છો, અને વધારે ભાવતા હોય તો પ્લસ પણ કરી શકો છો. આ ઓરેગાનો છે. હવે આ બધું અત્યારે હું મિક્સ કરું છું. બટર ઓલરેડી સોલ્ટેડ છે, એટલે આમાં બટરમાં મીઠું નાખવાની જરૂર નથી. તમારે અહીંયા નાખવી હોય તો કોથમીર એડ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો હવે આપણું આ ગાર્લિક બટર લચ્છા પરાઠા માટે રેડી છે. હવે 10 મિનિટ આપણા લોટે રેસ્ટ કરી લીધો છે. સરસ સોફ્ટ પણ થઈ ગયો છે. હવે આપણે તેલ નાખી અને એને મસળી લઈએ. ફ્રેન્ડ્સ, આ પરાઠા આપણે બ્રેકફાસ્ટમાં, ડિનરમાં બધી જગ્યાએ લઈ શકીએ છીએ. બહુ જ ટેસ્ટી પરોઠા છે, તો તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. હવે આપણે આને વણીશું. હવે આપણે આનો એક લુઓ બનાવી છે ફ્રેન્ડ્સ. લચ્છા પરોઠું થોડું મોટું હોય ફ્રેન્ડ્સ. હવે આપણે રોટલી વણી છે એની. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી અને મારા વિડીયો સારા લાગતા હોય તો તમે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા નથી હોતા, તો તમે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા વિડીયોને વધારે ને વધારે લાઈક આપજો. હવે આપણું પરોઠું વણાઈ ગયું છે. હવે આપણે જે ગાર્લિક બટર બનાવ્યું હતું તે હવે આપણે લગાડીએ છીએ. આપણે ઇવનલી એને સ્પ્રેડ કરીશું પરોઠા પર. ફ્રેન્ડ્સ, આપણે બટર બધે સ્પ્રેડ કરી દીધું છે. ઉપર આપણે થોડો કોરો લોટ ડસ્ટ કરીએ છીએ. હવે ફ્રેન્ડ્સ, આપણે લચ્છા પરાઠાને વાળવાનું કઈ રીતે, આવી રીતે ઉપાડી આમ થોડું આગળ લઈ અને પાછળ આવી રીતે ફોલ્ડ આપવાનું. આપણે જેવી રીતે નાના હતા ને ફ્રેન્ડ્સ, પંખા બનાવતા હતા ને, સેમ એવી સ્ટાઇલથી જ કરવાનું છે. આગળ લેવાનું છે થોડું અને પછી પાછળ ફોલ્ડ આપવાનું છે. થોડું આગળ લેવાનું અને પાછળ આવી રીતે ફોલ્ડ આપવાનું. થોડું આગળ લેવાનું અને પછી આવી રીતે ફોલ્ડ આપવાનું. પછી આપણે આવી રીતે એકવાર એને સરખી રીતે દબાવી દઈશું ફ્રેન્ડ્સ. અને આપણે સાઈડમાં પણ થોડું બટર એપ્લાય કરી દઈશું.
હવે ફ્રેન્ડ્સ આપણે આને થોડું ખેંચી લઈશું અને હવે આપણે આને અહીંથી એજીસથી રોલ કરીશું. અહીંયા એન્ડ ભાગથી તમારી એક આંગળી અંદર રાખી અને રાઉન્ડ કરવાનું ફ્રેન્ડ્સ. આવી રીતે આપણે રાઉન્ડ કરીશું. આપણી આંગળી છે તે આપણે અંદર રાખી છે. હવે એને કાઢી અને આપણે એના એજીસ આવી રીતે સીલ કરીશું ફ્રેન્ડ્સ અને આવી રીતે એકાદ વાર દબાવીશું ફ્રેન્ડ્સ. હવે આપણે આને વણી લઈએ. પહેલાં આપણે થોડું આવી રીતે ટેપ કરી લઈશું. હવે આપણે એને હળવા હાથે વણી લઈએ. આપણે એજને આવી રીતે દબાવી દઈશું. આપણે લોટની જરૂર પડે ફ્રેન્ડ્સ, તો આપણે થોડો લોટ ડસ્ટ પણ કરીશું. તો ફ્રેન્ડ્સ આપણું પરોઠું હવે વણાઈ ગયું છે. હવે આપણે એને શેકી લઈએ. હવે આપણી આ તવી ગરમ થઈ ગઈ છે. આપણે તેની અંદર પરોઠું મૂકીએ છીએ. એક બાજુ થોડું પરોઠું શેકાય પછી આપણે એને ટર્ન કરીશું. હવે આપણે આને ટર્ન કરીએ છીએ. ફ્રેન્ડ્સ, આ પરોઠું તમે તેલ અથવા ઘી ગમે તેમાં શેકી શકશો, પરંતુ ઘીથી શેકશો તો ખૂબ જ ક્રિસ્પી પરોઠું બનશે. અત્યારે હું ઘીથી શેકી રહી છું, તમે તેલથી પણ શેકી શકશો. હવે આપણે ઘી લગાવીએ છીએ. હવે આપણે બીજી સાઈડ પણ પલટાવી લઈએ. બીજી સાઈડ પણ આપણે ઘી લગાડી દઈએ છીએ ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેટલા સરસ લચ્છા પડ્યા છે. જુઓ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણું હવે લચ્છેદાર પરાઠું તૈયાર થઈ ગયું છે. આપણે એને કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે કેચઅપ મેયોનીઝનું ડીપ બનાવીએ છીએ, જેની સાથે ગાર્લિક લચ્છા પરાઠા ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, આ બાળકોનું ખૂબ જ ફેવરિટ ડીપ કે જે ફ્રેન્ચ ફ્રાઈઝ ને બધા સાથે તેમને ખૂબ ભાવે છે, તે બનીને તૈયાર છે. કેચઅપ મેયોનીઝ ડીપ આપણે પરોઠા સાથે સર્વ કરશું.